વિદ્યાર્થી મિત્રો, આપણે પેપર 503 ડિફરન્શિયલ ઇક્વેશન્સમાં યુનિટ 1 લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન્સ વિથ કોન્સ્ટન્ટ કોફિશિયન્ટ્સ એના જનરલ સોલ્યુશન માટે કેપિટલ એક્સ તરીકે જુદા જુદા ફંક્શન હોય ત્યારે પીઆઈ ફાઇન્ડ કરવાની મેથડ્સ જોઈ છે. એમાં કેપિટલ એક્સ તરીકે સૌપ્રથમ આપણે જોઈ ગયા કે કેપિટલ એક્સ તરીકે e⁴x હોય તો આપણે પીઆઈ કેવી રીતે મેળવવું. સેકન્ડ મેથડ એ પણ જોઈ ગયા આપણે કે કેપિટલ એક્સ તરીકે cos x અથવા તો sin x હોય ત્યારે પીઆઈ કેવી રીતે ફાઇન્ડ કરવું એની ફોર્મ્યુલા મેથડ્સ જોઈ ગયા. આજે આપણે કેપિટલ એક્સ તરીકે x⁴m ફંક્શન હોય કેપિટલ એક્સ તરીકે x⁴m ફંક્શન હોય ત્યારે પીઆઈ કેવી રીતે મેળવવું એ જોઈશું. તો એ માટે આપણે આ ફોર્મ્યુલા છે એનો યુઝ કરશું. 1/1 - d એટલે કે 1 - d⁻⁻ 1 = 1 + d + d² + d³ અપ ટુ so on. એ ફોર્મ્યુલામાં ડીની જગ્યાએ -d મૂકી દઈએ તો 1/1 + d એટલે કે 1 + d⁻⁻ 1 એની ફોર્મ્યુલા 1 - d + d² - d³ અપ ટુ so on. તો આ જે ફોર્મ્યુલા છે 1/1 - d એટલે કે 1 - d⁻⁻ 1 તો એ ફોર્મ્યુલા આપણે બાયનોમિયલ થિયરમ ઉપરથી ઇઝીલી મેળવી શકાય. તમે જાણો છો બાયનોમિયલ થિયરમ a + b⁴n એની ફોર્મ્યુલા બાયનોમિયલ થિયરમ a + b⁴n = nc0 a⁴n + nc1 a⁴n - 1 * b + nc2 a⁴n - 2 * b² up to ncn b⁴n. તો એ મુજબ અહીંયા 1/1 - d એટલે કે 1 - d⁻⁻ 1 એનું એક્સપાન્શન મેળવવું હોય તો એની જગ્યાએ 1 બીની જગ્યાએ -d લેશું n = -1 લઈ અને એ બાયનોમિયલ થિયરમ એની ફોર્મ્યુલામાં વેલ્યુઝ મૂકી દેશો તો આ મુજબ કિંમત મળશે. આને આપણે બીજી રીતે આ રીતે પણ જોઈ શકાય કે આ જે છે 1 + d + d² + d³ અપ ટુ so on. તો એ જીઓમેટ્રિક સિરીઝ છે અને જીઓમેટ્રિક સિરીઝ હોય તો એના ઇન્ફાઇનાઇટ ટર્મ્સનો સમ s = આપણે જાણીએ છીએ a/1 - r. એ એટલે ફર્સ્ટ ટર્મ, r એટલે રેશિયો. અહીંયા r = કેટલા થશે d. તો આના nth ટર્મનો સરવાળો a = 1 છે એટલે આના બરાબર શું મળશે a1/1 - r એટલે d છે. તો આના બરાબર થશે 1/1 - d. તો એ રીતે પણ આપણે એની પ્રૂફ જોઈ શકીએ. તો આ ફોર્મ્યુલા આપણે યાદ રાખશું 1/1 - d = 1 + d + d² + d³ અપ ટુ so on. અને એ જ ફોર્મ્યુલામાં ડીની જગ્યાએ -d લઈ તો આ ફોર્મ્યુલા મળશે 1 - d + d² - d³ અપ ટુ so on. એ જ રીતે 1/1 - d² એટલે કે 1 - d⁻² બરાબર આ ફોર્મ્યુલા મળશે 1 + 2d + 3d² + 4d³ અપ ટુ so on. તો ફરી હમણાં જોઈ ગયા એ મુજબ આની વેલ્યુ આનું એક્સપાન્શન આપણે બાયનોમિયલ થિયરમ મુજબ આ મેળવી શકીએ. અથવા તો બીજી રીતે આમ પણ કહી શકાય કે 1/1 - d એનો સ્ક્વેર કરી દઈશું તો પણ આપણે આ મુજબ મેળવી શકાય.
અને એ ફોર્મ્યુલામાં ડીની જગ્યાએ માઇનસ ડી મૂકી દઈએ તો 1/1 પ્લસ ડીનો સ્ક્વેર ઇક્વલ ટુ 1 પ્લસ ડી રેઝ ટુ -2. એની આ ફોર્મ્યુલા મળશે 1 - 2d પ્લસ 3d સ્ક્વેર -4d ક્યુબ અપ ટુ સો ઓન. તો આ ચારેય ફોર્મ્યુલાનો યુઝ આપણે એક્ઝામ્પલમાં કરીશું. લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન્સ એનો સોલ્યુશન મેળવવા એનું પીઆઈ ફાઇન્ડ કરવા આપણે આ ફોર્મ્યુલા છે એનો યુઝ કરીશું. તો એક્ઝામ્પલ જોઈશું. તો સોલ્વ ધ differential equation d cube plus 3d square plus 2dy equal to x square. તો પહેલાં CF મેળવવા ઓક્ઝિલરી ઇક્વેશન m ક્યુબ પ્લસ 3m સ્ક્વેર પ્લસ 2m ઇક્વલ ટુ 0. એના ઉપરથી mની વેલ્યુઝ મેળવી દેશું. તો 3 રિયલ ડિસ્ટિંક્ટ રૂટ્સ એના માટે CF c1 e⁻0x એટલે કે 1. તો c1 પ્લસ c2 e⁻−x પ્લસ c3 e⁻²x. પીઆઈ ફાઇન્ડ કરવા માટે પીઆઈ ઇક્વલ ટુ 1/f(d). તો આ જે f(d) છે એના ફેક્ટર્સ મૂકી દેશું આપણે અહીંયા d+1 d+2 of x સ્ક્વેર. તો હવે ઉપર આપણે જે 4 ફોર્મ્યુલા લખીએ એનો યુઝ કરશું. પહેલાં આ બંને એમ નામ રાખશું 1/d 1/d+1 અને આની વેલ્યુ મેળવશું 1/d+2 1/d+2 ઓફ એક્સ સ્ક્વેર એની વેલ્યુ મેળવશું. તો એ d+2માંથી 2 સામાન્ય લઈ લેશું. તો આ મુજબ થશે 1/2 into 1 plus d/2 of x સ્ક્વેર. તો 2 કોન્સ્ટન્ટ બહાર લખી લેશું 1/2d into d+1 અને આનું એક્સપાન્શન 1/1 plus d એ મુજબ ડીની જગ્યાએ અહીંયા d/2 છે, ડીની જગ્યાએ d/2. તો 1/1 પ્લસ ડી એની ફોર્મ્યુલામાં આપણે ડીની જગ્યાએ d/2 મૂકી દઈશું એટલે 1 - d ડીની જગ્યાએ d/2 પ્લસ ડી સ્ક્વેર એટલે કે અહીંયા d/2 હોલ સ્ક્વેર એટલે થશે d²/4 માઇનસ અપ ટુ સો ઓન ઓફ એક્સ સ્ક્વેર. તો આ એક્સપાન્શન કેટલા ટર્મ્સ સુધી લેશું? તો આપણે જાણીએ છીએ કે કેપિટલ ટી એટલે છે d/dx. તો કેપિટલ ડી ઓફ એક્સ સ્ક્વેર એટલે થાય 2x. d² ઓફ એક્સ સ્ક્વેર એટલે થઈ જાય 2. d² ઓફ એક્સ સ્ક્વેર 2. આગળ d³ ઓફ એક્સ સ્ક્વેર તો એ 0 થઈ જશે. તો માટે d³ ઓફ એક્સ સ્ક્વેર એની જરૂર નથી કારણ એની વેલ્યુ 0 થઈ જાય છે. તો આપણે એક્સપાન્શન અહીં સુધી લખશું 1/2d d+1 એમ નામ 1 into x સ્ક્વેર એટલે x સ્ક્વેર -1/2 d ઓફ એક્સ સ્ક્વેર એટલે 2x 2 કેન્સલ કરી દે -x પ્લસ 1/4 d² ઓફ એક્સ સ્ક્વેર 2 છે તો 2/4 એટલે 1/2 થશે. તો હવે અહીંયા 1/2d એમ નામ રાખશું અને 1/d+1 ઓફ એક્સ સ્ક્વેર -x પ્લસ 1/2 એની વેલ્યુ. તો 1/1 પ્લસ ડી એની ફોર્મ્યુલા 1 - d પ્લસ d² -d³ અપ ટુ સો ઓન.
પણ ક્યાં સુધી લેશું? અહીં એક્સ સ્ક્વેર વાળું ટર્મ્સ છે, તો ડી સ્ક્વેર ઓફ એક્સ સ્ક્વેર એ કોન્સ્ટન્ટ થઈ જાય અને આગળ ડી ક્યુબ ઓફ એક્સ સ્ક્વેર ને એ દરેક તો આ 0 થઈ જાય, એટલે ડી ક્યુબવાળા ટર્મ્સ નહીં લખી તો ચાલશે. તો 1/2d 1 ઓફ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ પ્લસ 1/2 માઇનસ ડી ઓફ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ 1/2 કેપિટલ ડી એટલે d/dx. તો આનું ડેરિવેટિવ્સ, તો એનું ડેરિવેટિવ્સ થશે -2x માઇનસ માઇનસ પ્લસ 1 થઈ જશે અને પ્લસ ડી સ્ક્વેર ઓફ આ કૌંસ. તો 2 વખત આનું ડેરિવેટિવ્સ. ફર્સ્ટ ડેરિવેટિવ્સ થશે 2x માઇનસ 1, સેકન્ડ ડેરિવેટિવ 2. તો એની વેલ્યુ આગળ જોઈએ. 1/d ઓફ આ જે છે 1/d, 1/dનો મિનિંગ છે 1/d એટલે ઇન્ટિગ્રલ ઓપરેટર છે, ઇન્ટિગ્રેશન dx. તો 1/d ઓફ એક્સ સ્ક્વેર એટલે x³/3 થશે. આ -3x છે, તો -3xનું x²/2 ઇન્ટિગ્રેશન. એ જ રીતે આનું સાદું એનું ઇન્ટિગ્રેશન 7x/2 1/2 વડે મલ્ટીપ્લાય કરી દઈશું તો આ મુજબ થશે. તો પીઆઈ મેળવી દીધું આપણે, અને જનરલ સોલ્યુશન માટે y = CF + પીઆઈ મૂકી દેશું. તો આ એનું જનરલ સોલ્યુશન થશે. Second example, solve the differential equation d⁴ plus d³ plus d² of y equal to x² into a plus bx. તો એનું સોલ્યુશન મેળવવા આપણે ઓક્ઝિલરી ઇક્વેશન લખી દઈએ પહેલાં. m⁴ plus m³ plus m² equal to 0. એમાંથી m² સામાન્ય, તો કૌંસમાં m² plus m plus 1 equal to 0. એમની વેલ્યુ 0 0. આ ક્વાડ્રેટિક ઇક્વેશન થયું. તો એનું સોલ્યુશન -b ± √b² - 4ac/2a. એ મુજબ એમની વેલ્યુ આ મુજબ થશે -1/2 ± i √3/2. તો CF લખાશે. આ બે રિયલ રૂટ છે, રિયલ અને ઇક્વલ. તો બે રૂટ ઇક્વલ રૂટ હોય તો આપણે જોઈએ કે એના માટે CF C1 + C2x × e⁻⁴x, પણ e⁻⁴x બરાબર 1 થઈ જાય. તો આને અનુરૂપ CFનો પાર્ટ આ મુજબ C1 + C2x. આ જે છે એ કોમ્પ્લેક્સ રૂટ છે, આલ્ફા ± i બીટા એવા ફોર્મમાં છે. આલ્ફા = -1/2 છે અને બીટા = છે √3/2. તો e⁻⁴x એટલે કે e−1/2x cos βx, C3 cos βx plus C4 sin βx. બીટાની વેલ્યુ √3/2 મૂકી દઈએ. તો આ મુજબ આપણને CF મળે છે. પીઆઈ ફાઇન્ડ કરવા 1/f(d) ના ફેક્ટર્સ મૂકી દઈશું. આ મુજબ થશે d² × d² plus d plus 1 of x² into a plus bx 1/d². અને આ બીજો જે ફેક્ટર છે 1 plus d² of x² into a plus bx. તો આ જે છે એને 1/1 plus d એવા ફોર્મમાં લઈ શકશું. 1/1 plus d, ડીની જગ્યાએ d plus d² થશે.
તો એક્સપાન્શન ફોર્મ્યુલા 1/1 પ્લસ ડી હોય તો 1 માઇનસ ડી પ્લસ ડી સ્ક્વેર માઇનસ ડી ક્યુબ એ મુજબ. તો અહીંયા આ જે ફંક્શન છે એ મલ્ટિપ્લિકેશન કરી દઈએ તો એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ ક્યુબ થશે. અહીંયા એ કોન્સ્ટન્ટ આપણે આગળ લખી દઈશું. તો એટલે મેક્સિમમ એક્સની 3 ઘાત છે તો એક્સપાન્શન આપણે ડી ક્યુબવાળા ટર્મ્સ સુધી લઈશું. તો 1 માઇનસ ડીની જગ્યાએ ડી પ્લસ ડી સ્ક્વેર એટલે 1 માઇનસ ડી સ્ક્વેર થશે પ્લસ ડી સ્ક્વેર એટલે ડી પ્લસ ડી સ્ક્વેર હોલ સ્ક્વેર. તો એનો સ્ક્વેર કરી દો તો આ મુજબ મળશે કે ડી સ્ક્વેર પ્લસ ડી સ્ક્વેરનો સ્ક્વેર d⁴ પ્લસ 2 ઇન્ટુ ડી સ્ક્વેર એટલે 2d ક્યુબ થશે માઇનસ ડી ક્યુબ એટલે આ ડી પ્લસ ડી સ્ક્વેરનો ક્યુબ. તો એમાં 3 ઘાત સુધીનો આ એક જ ટર્મ્સ મળશે ડી ક્યુબ. તો એનું સિમ્પ્લિફિકેશન કરી દઈશું 1 ઓફ એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ ક્યુબ એટલે એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ ક્યુબ. ડીવાળું ટર્મ્સ આ એક જ છે માઇનસ ડી ઓફ આ. તો આનું ડેરિવેટિવ્સ કેપિટલ ડી એટલે ડી બાય ડીએક્સ. તો 2ax પ્લસ 3bx સ્ક્વેર માઇનસ છે આગળ એટલે માઇનસ આ મુજબ થશે પ્લસ ડી સ્ક્વેર માઇનસ ડી સ્ક્વેર એ બંને તો કેન્સલ થાય છે. d⁴ ઓફ આ એ તો 0 થઈ જાય. અહીં પ્લસ 2d ક્યુબ માઇનસ ડી ક્યુબ એટલે રહેશે પ્લસ ડી ક્યુબ ઓફ આ કૌંસ. તો ડી ક્યુબ એટલે 3 વખત આનું ડેરિવેટિવ્સ. ફર્સ્ટ ટર્મ થશે 2ax પ્લસ 3bx સ્ક્વેર. સેકન્ડ ટાઈમ થશે 2a પ્લસ 6bx અને થર્ડ ડેરિવેટિવ્સ આનું તો 0 થઈ જશે તો 6b થશે. તો ડી ક્યુબ ઓફ આ કૌંસ ઇક્વલ ટુ 6b થશે. તો હવે 1/d સ્ક્વેર તો એને 1/d એ કેમ નામ રાખશું અને 1/d ઓફ આ 1/d એટલે આગળ જોઈ ગયા એ મુજબ ઇન્ટિગ્રેશન dx. તો આ બધાનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ સ્ક્વેરનું x³/3 bx³ bx⁴/4 અને માઇનસ x²/2 2 કેન્સલ કરી દઈશું. અહીં x³/3 x²નું 3 કેન્સલ 6bx ફરી 1/d ઓફ આ ફરી એનું એક્સ પ્રત્યે ડેરિવેટિવ્સ એનું સાદું રૂપ આપી દઈશું આ મુજબ. તો એ થઈ જશે પીઆઈ અને જનરલ સોલ્યુશન y = CF પ્લસ પીઆઈ એ આપણને આ મુજબ મળશે. આગળ એક્ઝામ્પલ જોશું. સોલ્વ ડિફરન્શિયલ ઇક્વેશન 3⁴ પ્લસ 2d³ માઇનસ 3d² y = x² પ્લસ 3e⁴x પ્લસ 4 sin x. તો જનરલ સોલ્યુશન માટે સૌપ્રથમ પીઆઈ મેળવી દેશું. તો પીઆઈ ફાઇન્ડ કરવા સીએફ મેળવી દેશું. તો સીએફ મેળવવા ઓક્ઝિલરી ઇક્વેશન m⁴ પ્લસ 2m³
માઇનસ 3m² ઇક્વલ ટુ 0. m² કોમન લઈ લેશું. બીજો ફેક્ટર m² પ્લસ 2m માઇનસ 3, તો એના ફેક્ટર્સ m પ્લસ 3, m માઇનસ 1, એના ઉપરથી mની વેલ્યુ 1 અને માઇનસ 3. તો આ બે રિયલ અને ઇક્વલ રૂટ્સ છે, એના માટે CF થશે C1 પ્લસ C2x ઇન્ટુ e0x, એ 1 થઈ જાય. તો એ બે રૂટ્સને અનુરૂપ CF C1 પ્લસ C2x, આ ડિસ્ટિંક્ટ રૂટ્સ છે, તો પ્લસ C3e1x પ્લસ C4e-3x. PI ફાઇન્ડ કરીએ તો PI ઇક્વલ ટુ 1/f of D of capital X, f of D ફેક્ટર લખી દઈશું D² ઇન્ટુ D² પ્લસ 2D માઇનસ 3 of x² પ્લસ 3e2x પ્લસ 4 sin x. તો ત્રણેય ટર્મ્સ આપણે અલગ કરી દઈશું. તો આ 3 જે છે એ કોમન લઈ લેશું, અને અહીંયા e⁻x ફંક્શન છે, તો આપણે જોઈ ગયા ફોર્મ્યુલા 1/f of D of e⁻x ઇક્વલ ટુ 1/f of a e⁻x. એનો અર્થ શું થયો કે ડીની જગ્યાએ માત્ર એ મૂકવાના, અને e⁻x સાથે સરખાવશું તો a ઇક્વલ ટુ 2. તો આમાં જ્યાં ડી છે, ડીની જગ્યાએ આપણે 2 મૂકી દઈશું. તો 2² એટલે 4 થશે. અહીં 4 પ્લસ 4 માઇનસ 3 એટલે 5 થશે e⁻2x. અહીં sin x કે cos x હોય તો એના માટે ફોર્મ્યુલા જોઈએ આપણે કે D² ની જગ્યાએ માઇનસ a², અને sin x સાથે સરખાવશું તો a ઇક્વલ ટુ થશે એના માટે 1. તો D² ની જગ્યાએ માઇનસ a² મૂકશું, એટલે કે માઇનસ 1 મૂકશું. તો આમાં D² ની જગ્યાએ માઇનસ 1 મૂકી દેશું. તો D² ની જગ્યાએ માઇનસ 1, અહીંયા માઇનસ 1, આ માઇનસ 3 એટલે માઇનસ 4 પ્લસ 2D. તો એમાંથી 2 સામાન્ય લઈ લેશું તો થશે D-2 ઓફ sin x. અહીંયા આપણે 1/D² અને x⁻m ફંક્શન છે, તો x⁻m ફંક્શન હોય તો આપણે 4 ફોર્મ્યુલા હમણાં જોઈ ગયા, એનો યુઝ કરશું એક્સપાન્શન ફોર્મ્યુલાસ. તો આ જે સેકન્ડ ફેક્ટર છે એમાંથી આપણે -3 કોમન લઈ લઈશું. તો ઇન બ્રેકેટ આ મુજબ મળશે 1 માઇનસ D² પ્લસ 2D/3 ઓફ x². તો અહીંયા થશે -1/3D², અને આનું એક્સપાન્શન 1/1 માઇનસ D એ મુજબ. તો 1/1 માઇનસ D, ડીની જગ્યાએ કેટલા છે D² પ્લસ 2D/3 ઓફ x² છે, એટલે D² વાળા ટર્મ્સ સુધી લેશું. આનું એક્સપાન્શન 1 પ્લસ D એટલે D² પ્લસ 2D/3, આ ટર્મ્સ આવ્યો, પ્લસ D² એટલે D² પ્લસ 2D/3 હોલ સ્ક્વેર કરશું. તો હોલ સ્ક્વેરમાં ખાલી ડીના 2 ઘાતવાળું ટર્મ્સ કયું થશે, માત્ર આ એક જ 2D/3² એટલે કે 4D²/9. બાકીના ટર્મ્સ એમાં ડીની 3 કે એથી વધારે ઘાત, અને D³ ઓફ x² 0 થાય, D⁻4 ઓફ x² 0, તો બાકીના ટર્મ્સ તો 0 થઈ જાય. અહીંયા આપણે સાદું રૂપ આપી દઈશું. નીચે અહીંયા -4/2 છે એટલે -2. હવે ફરી અહીંયા sin x છે, તો આપણે જાણીએ છીએ
કે ડી સ્ક્વેરની જગ્યાએ માઇનસ એ સ્ક્વેર મૂકવું છે, પણ અહીંયા માત્ર ડીવાળું ટર્મ્સ જ છે, તો ડી સ્ક્વેરવાળું ટર્મ્સ લાવવા D+2 વડે ઉપર નીચે મલ્ટીપ્લાય કરી દઈશું, એટલે ન્યુમેરેટરમાં D+2 અને ડિનોમિનેટરમાં થશે D-2 ઇન્ટુ D+2, એટલે કે D² - 4 ઓફ sin x. તો એમાં આપણે ડી સ્ક્વેરની જગ્યાએ માઇનસ એ સ્ક્વેર એટલે કે -1 મૂકી દઈશું, તો -1 - 4 એટલે -5, તો માઇનસ માઇનસ પ્લસ 2/5 થશે. D ઓફ sin x, કેપિટલ D એટલે D/dx ઓફ sin x એટલે sin xનો ડેરિવેટિવ cos x પ્લસ 2 sin x. તો સેકન્ડ ટર્મ એનું સદરૂપ આપી દીધું -1/3D², અહીંયા ઓફ આનું સિમ્પ્લિફિકેશન આ મુજબ છે. તો હવે આગળ જોઈ ગયા એ મુજબ 1/D² છે, તો 1/D ઇન્ટુ 1/D ઓફ આ કૌંસ 1/D એટલે ઇન્ટિગ્રેશન dx, તો 1/D ઓફ આ કૌંસ એટલે કે આ કૌંસનું એક્સ પ્રત્યે ઇન્ટિગ્રેશન, તો x²નું x³ પ્લસ 4 આ x²/2 થશે ઇન્ટુ 3, તો 2x²/3 રહેશે પ્લસ 14/9 ઇન્ટુ x, ફરી 1/D એટલે આનું ઇન્ટિગ્રેશન, તો એ વેલ્યુ મેળવી દઈશું અને જનરલ સોલ્યુશન y = CF પ્લસ PI મૂકી દઈશું. તો એનું જનરલ સોલ્યુશન y = CF પ્લસ PI આ મુજબ થશે. Solve the differential equation D4 y = sin 3x plus e⁻x plus x². તો એનું સોલ્યુશન મેળવવા y = CF plus PI, તો CF મેળવવા ઓક્સિલરી ઇક્વેશન m² + 4 = 0, m² = -4, એટલે m = થશે ±2i. તો એ કોમ્પ્લેક્સ રૂટ થશે, આલ્ફા ± i બીટા સાથે સરખાવશો તો આલ્ફા = 0 થશે, બીટા = 2 થશે. તો CF C1 cos βx plus C2 sin βx, આલ્ફા 0 છે, તો e⁻x એટલે e⁻0x એટલે 1 થઈ જાય ઇન્ટુ C1 cos βx પ્લસ C2 sin βx, બીટા બરાબર 2 મૂકી દઈશું, તો CF આ મુજબ. PI ફાઇન્ડ કરશો, PI = 1/D² plus 4 of sin 3x plus e⁻x plus x², દરેક ટર્મ્સ અલગ કરી દેશો. હવે sin 3x એટલે કે sin x ફંક્શન હોય તો આપણે ફોર્મ્યુલા જોઈ ગયા એ મુજબ D²ની જગ્યાએ -a² મૂકવી છે, તો અહીંયા D²ની જગ્યાએ -a = 3 છે, D²ની જગ્યાએ -3² એટલે કે -9, તો -9 + 4 એટલે -5 થશે, તો એની વેલ્યુઝ -1/5 sin 3x થશે. e⁻x સાથે સરખાવશો તો સેકન્ડ ટર્મમાં a = 1 થશે, તો e⁻x ફંક્શન હોય તો આપણે જોઈ ગયા 1/f(d) e⁻x = 1/f(a) e⁻x, એટલે કે f(d) માં d ની જગ્યાએ a મૂકવાના, d ની જગ્યાએ 1 મૂકશું, 1 નો સ્ક્વેર પ્લસ 4 એટલે 5 થશે.
તો 1/5 e⁻x અહીંયા 1/d² + 4x². તો એની વેલ્યુ મેળવવા આજે આપણે મેથડ જોઈએ એક્સપાન્શન ફોર્મ્યુલાનો યુઝ કરશું. તો એ માટે આમાંથી આપણે 4 કોમન લઈ લેશું. તો આ મુજબ થશે 1 + d²/4 of x². તો આ જે છે એ 1/1 + d of x² એવું થયું. ડીની જગ્યાએ d²/4 થશે. તો 1/4 અને ફોર્મ્યુલા 1/1 + d મુજબ 1 - d એટલે કે 1 - d²/4 + d². તો d²/4 સ્ક્વેર એટલે કે d⁴ થઈ જાય. d⁴ of x² તો 0 થઈ જાય એટલે એ ટર્મ્સ 0 થઈ જશે. તો હું આનું સાદુરૂપ 1/4 1x² એટલે x² -1/4 × 1/4 એટલે -1/16 × d² of x². તો x²નું સેકન્ડ ડેરિવેટિવ 2 થશે એટલે એ વેલ્યુ થશે -1/8. તો આ પીઆઈ મેળવી દીધું આપણે અહીંયા. અને જનરલ સોલ્યુશન y = CF + PI એમાં વેલ્યુઝ મૂકી દઈશું. નેક્સ્ટ એક્ઝામ્પલ છે સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d⁴. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક. d⁴ + d² + 16y = 16x² + 256. તો એનું જનરલ સોલ્યુશન મેળવવા સૌપ્રથમ CF મેળવી દેશું. તો ઓક્સિલરી ઇક્વેશન લખશું. આ f(d)માં ડીની જગ્યાએ m મૂકી દે છે એટલે m⁴ + m² + 16 = 0. તો એનું સોલ્યુશન મેળવવા આપણે m² વડે ડિવાઈડ કરી. તો m² + 1 + 16/m². તો m² + 8 + 16/m² -8 + 1 = 0. તો આ થશે m + 4/m² = 7. m + 4/m = ±√7. m + 4/m = √7 થશે. અને બીજી વેલ્યુ m + 4/m = -√7. એના ઉપરથી બે ક્વાડ્રેટિક ઇક્વેશન્સ. તો એના ઉપરથી એમની વેલ્યુઝ આપણે આ મુજબ મેળવી શકીએ. તો આ ચારેય રૂટ છે એ કોમ્પ્લેક્સ રૂટ છે. આલ્ફા ± i બીટા એવા ફોર્મમાં છે. આ રૂટ્સ માટે આલ્ફા √7/2 બીટા 3/2 થશે. તો આ રૂટ્સને અનુરૂપ CF આ મુજબ થશે e⁻α એટલે કે √7/2x c1 cos બીટા એટલે 3/2x + c2 sin 3x/2 પ્લસ આ જે રૂટ છે એના માટે એને આલ્ફા ± i બીટા સાથે સરખાવી દે. આલ્ફા = -√7/2 એટલે e⁻√7/2x કૌંસમાં c3 cos બીટા = 3/2. તો c3 cos 3/2x + c4 sin 3/2x. પીઆઈ ફાઇન્ડ કરવા માટે 1/f(d) એટલે કે d⁴ + d² + 16
of 16x² plus 256. તો અહીંયા આપણે આમાંથી 16 કોમન લઈ લેશું. તો આ થશે 1 પ્લસ, અને આ મુજબ લખી શકશો 1/16 ઇન્ટુ 1 પ્લસ d⁴ પ્લસ d² બાય 16. તો 1/1 પ્લસ d⁴ પ્લસ d² બાય 16 ઓફ 16x² પ્લસ 256 એ મુજબ. હવે આનું એક્સપાન્શન 1/1 પ્લસ d એ મુજબ. તો 1/1 પ્લસ dનું એક્સપાન્શન 1 માઇનસ d પ્લસ d² એ મુજબ. તો 1 માઇનસ dની જગ્યાએ કેટલા છે? આટલા છે d⁴ પ્લસ d² બાય 16. તો હવે અહીંયા x² વાળું ટર્મ્સ છે, તો d⁴ ઓફ x² ને એ તો 0 થઈ જશે. તો d⁴ વાળા ટર્મ્સથી જરૂર નહીં રહે. તો માત્ર માઇનસ ડીમાં d² બાય 16 આ એક ટર્મ્સની જરૂર પડશે, પ્લસ ડી આખો એનો સ્ક્વેર, પણ એમાં તો ડીની 2 કરતાં વધારે જ ઘાત આવશે, એ કંઈ જરૂર નહીં પડે. તો આનું સાદું રૂપમાં આપી દઈશું 1/16 1 ઓફ 16x² પ્લસ 256 માઇનસ 1/16 d² ઓફ d² ઓફ 16x² પ્લસ 256 એટલે થશે 32. તો 32 ઇન્ટુ માઇનસ 1/16 એટલે -2 થશે. તો આનું સાદું રૂપ મુજબ. તો એ પીઆઈ થઈ ગયું. જનરલ સોલ્યુશન y = CF પ્લસ પીઆઈ આ મુજબ લખી દેશું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d² minus 4d plus 4y = x² plus e⁻x plus cos 2x. તો એક્ઝિલરી ઇક્વેશન આના માટે m² minus 4m plus 4 = 0, એટલે m minus 2 હોલ સ્ક્વેર = 0. તો mની વેલ્યુ 2 2. તો બે રિયલ અને ઇક્વલ રૂટ્સ છે, તો એના માટે CF c1 plus c2x into e⁻2x. તો એ CF થશે. અને આપણે 1 થી દર્શાવીએ છીએ. હવે પીઆઈ ફાઇન્ડ કરવા 1/d² minus 4d plus 4 of x² plus e⁻x plus cos 2x. તો ત્રણેય ટર્મ્સ આપણે જુદું લખી દઈશું. x² વાળા ટર્મ્સ છે, તો એક્સપાન્શન ફોર્મ્યુલા છે એનો યુઝ કરશું. અહીં d² minus 4d plus 4માંથી 4 કોમન લઈ લેશું. તો આ મુજબ થશે 4ની જગ્યાએ 1 પ્લસ d² minus 4d બાય 4 ઉપર લખશું. તો -1 કરી x². અહીં e⁻x હોય તો આપણે જાણીએ છીએ ફોર્મ્યુલા 1/f of d⁻x = 1/f of a⁻x. એટલે કે ડીની જગ્યાએ માત્ર એ મૂકી દે. e⁻x સાથે સરખાવશું તો a = 1 છે, તો આમાં ડીની જગ્યાએ 1 મૂકી દેશું. તો 1 minus 4 plus 4 એટલે +1 રહેશે. તો 1 e⁻x એટલે e⁻x. હવે અહીંયા cos x ફંક્શન હોય તો આપણે જોઈએ કે sin x અથવા તો cos x હોય તો d²ની જગ્યાએ -a² મૂકવી છે. અને cos x સાથે સરખાવશું તો a = 2 થશે. તો d²ની જગ્યાએ આપણે -a² એટલે કે
-4 મૂકશું તો ડી સ્ક્વેરની જગ્યાએ -4 પ્લસ 4 ઓફ cos 2x પ્લસ 4 -4 જશે -1/4 ઇન્ટુ 1/d ઓફ cos 2x અને 1/d એટલે ઇન્ટિગ્રેશન dx તો 1/d ઓફ cos 2x એટલે થશે cos 2xનું ઇન્ટિગ્રેશન sin 2x/2 એટલે આ થશે -1/8 sin 2x e⁻x એ તો જોઈ ગયા હતા. અહીંયા આપણે ફર્સ્ટ ટર્મનું એક્સપાન્શન તો આ જે છે એ 1/1 પ્લસ ડીની જગ્યાએ d² -4d/4 છે તો એક્સપાન્શન ફોર્મ્યુલામાં આપણે ડીની જગ્યાએ આટલા મૂકી દઈશું 1/1 પ્લસ ડી એક્સપાન્શન એનું 1 - d પ્લસ d² એ મુજબ તો એનું એક્સપાન્શન આ મુજબ 1/4 બાર કોમન છે 1 - ડીની જગ્યાએ d² -4d/4 પ્લસ d² એટલે આખાનો સ્ક્વેર પણ એમાંથી ઓફ x² વાળું ટર્મ છે તો d² સુધી ટર્મ લેશું તો d² વાળું ટર્મ્સ થશે આ હોલ સ્ક્વેરમાં માત્ર 4d²/4 એટલે 16d²/16 એટલે કે પ્લસ d² ઓફ x પછી એના ક્યુબમાં ને તો ડીની 2 કરતાં વધારે ઘાત થઈ જશે ઓફ x² એ 0 થઈ જાય તો આટલાનું સાદુરૂપ 1/4 1x² એટલે x² થશે આનું થોડું સાદુરૂપ આ મુજબ થઈ ગયું તો હવે 1 ઓફ x² એટલે x² પ્લસ d ઓફ x² 2x થશે 3/4 ઓફ d² x² એટલે 2 3/2 ઇન્ટુ 2 3/4 ઇન્ટુ 2 એટલે 3/2 થશે પ્લસ e⁻x -1/8 sin 2x તો આ જે વેલ્યુ એ પીઆઈ આપણે મેળવી દીધું જનરલ સોલ્યુશન y = CF પ્લસ પીઆઈ એ વેલ્યુઝ મૂકી દેશું તો જનરલ સોલ્યુશન આ મુજબ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d³ + 2d² + d ઓફ y = e⁻2x + x² + x તો એના માટે CF ફાઇન્ડ કરવા ઓક્સિલરી ઇક્વેશન f(d) માં ડીની જગ્યાએ m મૂકી દે m³ + 2m² + m = 0 m કોમન લઈ લેશું બ્રેકેટમાં m² + 2m + 1 એટલે m+1 હોલ સ્ક્વેર થશે તો mની વેલ્યુ 0 -1 અને -1 તો 0ને અનુરૂપ CFનો પાર્ટ C1 e⁻0x એટલે C1 આ બે ઇક્વલ રૂટ્સ છે તો એના માટે CF થશે C2 + C3x e⁻x છૂટું પાડી દઈએ તો આ મુજબ થશે. હવે પીઆઈ ફાઇન્ડ કરવા પીઆઈ = 1/f(d) ઓફ X તરીકે e⁻2x + x² + x તો એ બેને આ બે ટર્મ્સ જુદા લખી દઈશું 1/d² + 2d² + d ઓફ e⁻2x અને પ્લસ 1/d³ + 2d² + d ઓફ x² + x e⁻2x તો e⁻x ફંક્શન હોય તો આપણે જોઈ ગયા કે એમાં f(d) માં ડીની જગ્યાએ એ મૂકીશું તો અહીંયા e⁻x સાથે કમ્પેર કરીએ અને આપણે તો a = થશે 2 તો આ જે f(d) છે એમાં ડીની જગ્યાએ 2 મૂકી દેશું તો એ આ મુજબ થઈ જશે. હવે x(m) ફંક્શન હોય તો આપણે જાણવું છે એક્સપાન્શન ફોર્મ્યુલાનો યુઝ કરવી છે આમાંથી પહેલાં આપણે ડી કોમન લઈ લેશું તો ડીની જગ્યાએ 1
પ્લસ આ 2D પ્લસ ડી સ્ક્વેર રેસ ટુ -1 ઉપર કાઢ લખે તો એક્સ સ્ક્વેર પ્લસ એક્સ. તો હવે આ 1 પ્લસ ડી રેસ ટુ -1 એવા ફોર્મમાં થઈ ગયું. ડીની જગ્યાએ છે 2D પ્લસ ડી સ્ક્વેર. તો 1/1 પ્લસ ડી એનો એક્સપાન્શન ફોર્મ્યુલા 1 માઇનસ ડી પ્લસ ડી સ્ક્વેર એ મુજબ. તો 1 માઇનસ ડીની જગ્યાએ 2D પ્લસ ડી સ્ક્વેર પ્લસ ડી સ્ક્વેર એટલે 2D પ્લસ ડી સ્ક્વેર હોલ સ્ક્વેર ઓફ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ. હવે એમાં આપણે માત્ર એક્સ સ્ક્વેરવાળા ટર્મ્સ છે એટલે વધુ ડી સ્ક્વેરવાળા ટર્મ્સ જ જોઈ. કારણ ડી ક્યુબ ઓફ આ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ એ તો 0 થઈ જાય. તો ડી સ્ક્વેરવાળા ટર્મ્સ જ. તો 2D પ્લસ ડી સ્ક્વેર એનો સ્ક્વેર કરશું તો એમાં માત્ર ડી સ્ક્વેરવાળું આ એક જ ટર્મ્સ મળશે પ્લસ 4D સ્ક્વેર. તો આનું સિમ્પ્લિફિકેશન કરી દઈએ. આ મુજબ થશે ઓફ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ. ફર્સ્ટ અમે એમના 1/d એમના 1 ઓફ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ એટલે એક્સ સ્ક્વેર પ્લસ એક્સ -2 ડી ઓફ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ એટલે 2x પ્લસ 1 પ્લસ 3 ઇન્ટુ ડી સ્ક્વેર ઓફ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ એટલે કે આનું સેકન્ડ ડેરિવેટિવ 2 થશે. તો 3 ઇન્ટુ 2 એટલે 6 થશે. તો 1/d ઓફ આનું સિમ્પ્લિફિકેશન આ મુજબ 1/d એટલે ઇન્ટિગ્રેશન dx. તો 1/18 e⁻²x અને અહીંયા 1/d ઓફ આથ એટલે એક્સ સ્ક્વેર માઇનસ 3x પ્લસ 4 એનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. તો એ આ મુજબ થશે અહીંયા x³/3 - 3x²/2 પ્લસ 4 સિમ્પ્લિફિકેશન આ મુજબ. તો એ પીઆઈ મેળવી દીધો આપણે. તો જનરલ સોલ્યુશન y = CF પ્લસ પીઆઈ. તો given differential equation એનું જનરલ સોલ્યુશન y = c1 plus c2 e⁻⁻x plus c3 x e⁻⁻x plus pi ની વેલ્યુઝ 1/18 e⁻²x plus x/6 into 2x² minus 9x plus 24. તો આ જ મેથડના વધુ એક્ઝામ્પલ્સ એક્સરસાઇઝ માટે તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. એના આન્સર્સ આ મુજબ છે. તો CF ફાઇન્ડ કરવા પીઆઈ ફાઇન્ડ કરવા માટે નેક્સ્ટ મેથડ આપણે નેક્સ્ટ લેક્ચરમાં